एक पर यह शपथ ग्रहण अब शुरू हो चुका है। वहां पर विजय रूपाणी जिनका ये दूसरा टर्म है, अब मुख्यमंत्री के तौर पर शपथ लेने वाले हैं। नीलांजन जी, ये प्रधानमंत्री मोदी की ही जीत हम इसको कहेंगे ना, क्योंकि विजय रूपाणी का क्या परफॉर्मेंस कार्ड रहा उसके आधार पर आपको लगता है कि ये आप छठी बार बीजेपी की सरकार बन रही है गुजरात में, या सिर्फ ये नरेंद्र मोदी का नाम है, उनका करिश्मा है जिसके आधार पर बीजेपी को एक बार फिर से मौका 22 साल की इनकंबेंसी के बावजूद? नहीं, मैं तो मानता हूं कि ये जो भारतीय जनता पार्टी को जीत मिली है, ये इसमें श्रेय पूरी तरह से 100% प्रधानमंत्री नरेंद्र मोदी को जाता है, क्योंकि 27 नवंबर के पहले जो हालत हो चुकी थी भारतीय जनता पार्टी की, उसमें ये सवाल उठ रहे थे कि क्या इनको मेजॉरिटी भी मिलेगी। लेकिन ज़्यादा इम्पॉर्टेंट ये रहा है कि गुजरात में प्रधानमंत्री मोदी एज सीएम मोदी का जो मेमोरी है उसको इस्तेमाल भारतीय जनता पार्टी ने किया कि उनके कार्यकाल में जो चीज़ें जो अचीव हुई थी उसको याद दिलाया गया बार बार लोगों के सामने, क्योंकि लोगों के कुछ डाउट्स कुछ कंसर्न्स हैं जिस तरह से केंद्रीय सरकार में पिछले 3 सालों में काम हुई है गुजरात में। नामित मुख्यमंत्री तो श्री ख्याल से सबसे ज्यादा इम्पोर्टेंट नायब मुख्यमंत्री श्री मंत्रीश्रीओ अने राज्य कक्षाना मंत्रीश्री उपस्थित छे, एमने सौगंध विधि माटे आपनी समक्ष रजू करवानी अनुमति आपो तेवी विनंती छे। अनुमति है माननीय मुख्यमंत्री तरीके श्री विजय रूपाणी जी। હું વિજયકુમાર રમણીકલાલ રૂપાણી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ હું વિજયકુમાર રમણીકલાલ રૂપાણી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં
तो सीपी सिंह, गुजरात में दूसरी बार ये ताजपोशी हुई है विजय रूपाणी की, तो ये ताजपोशी तो हो गई लेकिन ताज में कितने कांटे आपको नजर आ रहे हैं? देखिए, मुझे लग रहा है कि रूपाणी जी के ताज में जो कांटे पिछले उनके मुख्यमंत्रित्व वाले काल में होंगे उससे कम होंगे, कम होंगे, क्योंकि वो तो बनाए गए थे और इस बार वो चुनाव जीत के आए हैं और बिल्कुल फ्रेश बागडोर उनको मिली है, अपनी वजह से मिली है। तो मुझे लगता है कि वो ज्यादा खुल करके और ज्यादा अपने मन से निर्णय ले पाएंगे और ये उनके लिए ज्यादा अच्छा भी है। और स्वराष्ट्र में उनका काफी प्रभाव माना जाता है, जहां पे लेकिन नितिन कुमार रतिलाल पटेल ईश्वरना नामे, ईश्वरना नामे सौगंध लऊं छूके, सौगंध लऊं छूके। तो एक तरीके से जिस पल का संविधान प्रत्ये साची श्रद्धा, साची श्रद्धा अने निष्ठा धरावी, अने निष्ठा धरावी हूँ, हूँ भारतना सार्वभौमत्वनु, भारतना सार्वभौमत्वनु अने अखंडतानु, અને અખંડતાનું સમર્થન કરીશ, સમર્થન કરીશ, અને હું, અને હું ગુજરાત રાજ્યના, ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના, નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો, મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક, અને અંતઃકરણપૂર્વક બજાવીશ, બજાવીશ, અને ભય કે પક્ષપાત, અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે, તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર, સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ, ન્યાયપૂર્વક વર્તીશ હું, હું નીતિન કુમાર રતિલાલ પટેલ ઈશ્વરના નામે, ઈશ્વરના નામે સોગંધ લઉં છું કે, સોગંધ લઉં છું કે હું, હું ગુજરાત રાજ્યના, ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે, નાયબ મુખ્યમંત્રી તરીકે જે કોઈ બાબત, જે કોઈ બાબત મારી વિચારણા માટે, મારી વિચારણા માટે લાવવામાં, લાવવામાં આવશે, આવશે અથવા મારા જાણવામાં આવશે, અથવા મારા જાણવામાં આવશે તેની જાણ, તેની જાણ એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના, એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યોના, મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે, યોગ્ય પાલન માટે આવશ્યક હોય, આવશ્યક હોય તે સિવાય, તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને, અથવા વ્યક્તિઓને કરીશ નહીં, કરીશ નહીં, અથવા તેની કે, અથવા તેની કે તેમની આગળ, તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં, તેને પ્રગટ કરીશ નહીં। सीपी सिंह जी, ये नितिन पटेल की दूसरी पारी उप मुख्यमंत्री के रूप में, क्या चैलेंजेस आप इनके सामने देख रहे हैं और ये कास्ट इक्वेशंस को तो बैलेंस किया ही गया है? 15% जो पटेल समुदाय है, जो सामाजिक, राजनीतिक और आर्थिक सभी मामलों में सबसे ज्यादा प्रभावी समुदाय है गुजरात का, तो कहीं ना कहीं उनको लेकर के ये इनकी एक चुनौती होगी कि जो पटेल समुदाय में आरक्षण को लेकर के और दूसरी હું આરસી ફળદુ ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ, હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ, અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ, અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ હું, હું આરસી ફળદુ ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં. ધન્યવાદ. સીપી સિંહજી, ફલદુ ગુજરાત બીજેપી કે અધ્યક્ષ રહી ચુકે હૈ, લેઉઆ પટેલ હૈ, ઓર ક્યા વજહ હૈ કે કેબિનેટ મેં જગહ દી ગઈ? देखिए, अगर भाजपा के वो अध्यक्ष हैं तो आमतौर पे इन परिस्थितियों में कैबिनेट वगैरह में शामिल नहीं किया जाता जिनको सांगठनिक जिम्मेदारी दी जाती है. लेकिन अब पटेल समुदाय के भूपेंद्र सिंह मनोभा ईश्वरना नामे सौगंध लो छू के कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये हूँ साची श्रद्धा अने निष्ठा धरावीश. हूँ भारतना सार्वभौमत्वनु अने अखंडतानु समर्थन करीश अने हूँ गुजरात राज्यना मंत्री तरीकेना मारा कर्तव्य શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત, રાગ કે દેશ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ. હું ભૂપેન્દ્રસિંહ મનુભા ચુડાસમા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યો ના યોગ્ય પાલન અને આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં. સીપી સિંહજી, સિર્ફ 327 વોટો સે ઉન્હોને જીત હાસિલ કી, ફિર ભી કેબિનેટ મેં જગહ દી ગઈ. જમનાદાસ પટેલ, देखिए तो आप देखिए तो ऐसी सीटों की संख्या अच्छी खासी है, वो बहुत कम सीट वोटों से जीते हैं तो उनकी संख्या लगभग कितने से. હું કૌશિક જમનાદાસ પટેલ ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી પ્રસ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત, રાગ કે દેશ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ. હું કૌશિકભાઈ જમનાદાસ પટેલ ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યેક કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં. ધન્યવાદ. પટેલ પહેલી વાર મંત્રી બને હૈ, સીપી સિંહ કડવા પટેલ હૈ, કાફી એક્સપિરિયન્સ્ડ ભી માને જાતે. એક ચીજ સમજને કી હૈ कि इस जो पूरा पाटीदार आंदोलन हुआ था, इस पाटीदार आंदोलन से. हूँ सौरभ भाई पटेल ईश्वरना नाम सौगंध लू चुके कायदा थी स्थापित भारत संविधान प्रत्ये हूँ साची श्रद्धा और निष्ठा धरावीश. हूँ भारत सार्वभौमत्वनु अखंडता समर्थन करीश अने गुजरात राज्य मंत्री तरीके मारा कर्तव्य श्रद्धापूर्वक अंतकरणपूर्वक बजावीश અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ. હું સૌરભ પટેલ ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં. ધન્યવાદ. શ્રી વસાવા ગણપતસિંહ વેસ્તાભાઈ, હું ગણપતસિંહ વેસ્તાભાઈ વસાવા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી પ્રસ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ, હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ. હું ગણપતસિંહ વેસ્તાભાઈ વસાવા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિને અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રકટ કરીશ નહીં. ધન્યવાદ. શ્રી રાદરિયા જયેશભાઈ વિઠ્ઠલભાઈ, હું જયેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ. હું જયેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેમને પ્રગટ કરીશ નહીં. ધન્યવાદ.